ખેડૂત મિત્રો, આજે હું બિલ્ડસ્કિલ કંપનીના 2 કલર મશીન લઈને આવ્યો છું। આ બંને કલર મશીનથી તમે આસાનીથી તમારા ટ્રેક્ટર, ટ્રેલર, થ્રેશર બધા ઓજારમાં કલર કરી શકો છો। તમારા મકાનમાં પણ કલર કરી શકો છો। અને હું આ વિડીયોમાં તમને બતાવીશ કે બંને કલર મશીનમાં ફેરફાર શું છે, બંનેની કિંમતમાં ફેરફાર શું છે અને લાઈવ તમને ડેમો કરીને પણ બતાવીશ। તો વિડીયો પૂરો જોજો મિત્રો। હવે તમારે બહાર જઈ અને ખોટા ખર્ચા કરવાની કોઈ પણ જરૂર નથી, કેમ કે હવે તમે ઘરે બેઠા જ તમારા મિત્રો મકાનમાં કલર કામ કરી શકો છો, તમારા ખેત ઓજારમાં મિત્રો કલર કામ કરી શકો છો। અને મિત્રો, આવા વિડીયો જો તમે દરરોજ જોવા માંગતા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકન પ્રેસ કરી દેજો કે આવા નવા વિડીયો તમારા સુધી દરરોજ પહોંચતા રહે। હવે ખેડૂત મિત્રો, બંને મશીનના તમને એક પછી એક લાઈવ ડેમો કરી બતાવવામાં આવશે, તો વિડીયો પૂરો જોજો। સૌપ્રથમ તમે જે બિલ્ડસ્કિલ પ્રો નામનું જે મશીન છે તેનો ડેમો જોઈ રહ્યા છો। એકદમ સરળ રીતે તમે મિત્રો તમારા ખેત ઓજારમાં, ટ્રોલીમાં, ટ્રેક્ટરમાં કે કોઈ પણ મિત્રો વસ્તુમાં તમારા મકાનમાં કલર કરી શકો છો, વિડીયોની અંદર જોઈ શકો છો। એના પછી તમે જે બિલ્ડસ્કિલનું પ્રોફેશનલ જે મશીન છે તેનો ડેમો જોઈ રહ્યા છો। આ બંને મશીનમાં ફેરફાર શું છે તેની વાત કરું તો તમે જે અત્યારે બિલ્ડસ્કિલ પ્રોફેશનલ જોઈ રહ્યા છો તેમાં કોપરેશન તમારે મિત્રો અલગથી આવશે, એટલે કે તમે જે સરળ ભાષામાં કહું તો ડબ્બો જોઈ રહ્યા છો તે અલગથી આવશે, જે તમારે તમારા ખંભા ઉપર ઉચકી અને પછી મિત્રો તમારે કલર કરવાનું રહેશે। પરંતુ જે બિલ્ડસ્કિલ પ્રો તમે જોઈ રહ્યા છો આ મશીનમાં કોપરેશન સીધું જ મિત્રો તમને મશીનની અંદર જ આપી દેવામાં આવશે, કે જેથી તમે સરળતાથી કલર કરી શકશો। તમારે કોઈ આ ડબ્બાની ઝંઝટ રહેશે નહીં અને તમારે સ્વિચ પણ ડાયરેક્ટ તમને ઓટોમેટિકલી આપવામાં આવશે, કે જેથી તમે સાવ આસાનીથી કલર કરી શકો છો। આ બંનેમાં ડિફરન્સ છે બંને મશીનમાં। અને તમે હવે ટ્રોલીમાં પણ જોઈ રહ્યા છો કઈ રીતના ઓઇલિંગ કરી શકો છો એકદમ સરળતાથી બિલ્ડસ્કિલ પ્રો, અને બંને પ્રોફેશનલ બંને મશીનથી તમે સાવ સરળતાથી કલર કરી શકો છો। વિડીયોની અંદર તમે જોઈ શકો છો ઓઇલિંગ પણ ટ્રોલીની અંદર તમે જોઈ રહ્યા છો। આ ડેમો તમને ખાલી બતાવવામાં આવેલો છે, વિડીયોની અંદર તમે જોઈ શકો છો। તમારી મકાનની દિવાલમાં પણ તમે કઈ રીતના કલર કરી શકશો તે પણ તમને લાઈવ ડેમો વિડીયોની અંદર બતાવવામાં આવેલો છે, વિડીયોની અંદર તમે જોઈ શકો છો। હવે આ બંનેની મિત્રો કિંમતમાં શું ડિફરન્સ છે તેની વાત કરું તો તમે જે બિલ્ડસ્કિલ પ્રો જોઈ રહ્યા છો તેની કિંમત 3000 છે અને તેમાં મિત્રો વધઘટ થઈ જશે। આ કિંમત મિત્રો ઓછી વધારે થતી રહેતી હોય છે। અને મિત્રો બિલ્ડસ્કિલ પ્રોફેશનલ મશીન જોઈ રહ્યા છો તેની કિંમત માત્ર 1700 રૂપિયા છે અને મિત્રો ઓફર ઉપર 1500 રૂપિયા પણ થઈ શકે છે। આ બંને વસ્તુની મિત્રો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો તમે ફ્લિપકાર્ટ, એમેઝોનમાંથી ખરીદી શકો છો। લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે બંને મશીનની। અને મિત્રો બિલ્ડસ્કિલ પ્રોફેશનલનો વિડીયો જોવાનો હોય તો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને લિંક આપી દઈશ। તો આ હતા મિત્રો બિલ્ડસ્કિલ પ્રો અને બિલ્ડસ્કિલ પ્રોફેશનલ બંને મશીનના ડિફરન્સ તમે વિડીયોની અંદર જોયા। બંને મશીનમાં તમને 6 મહિનાની વોરંટી આપવામાં આવશે। કોઈ પણ મિત્રો તમારું પ્રોડક્ટમાં ખરાબી આવી જાય તો તમને મિત્રો 10 જ દિવસમાં પાછું તમને પ્રોડક્ટ રિપેર થઈને મળી જશે। બંને મશીન સારા જ છે। તમે જે મશીન ખરીદવું હોય તે તમારા બજેટ ઉપર આધાર છે। બજેટ વધારે હોય તો તમે બિલ્ડસ્કિલ પ્રો ખરીદી શકો છો, નકર તમે બિલ્ડસ્કિલ પ્રોફેશનલ 1700 થી 1500 રૂપિયા મળી જશે, તે પણ ખરીદી શકો છો। બંને સારા છે। વિડીયોને બને એટલો શેર કરી દેજો કે જેથી બીજા ખેડૂત મિત્રોને મિત્રો ઉપયોગમાં આવી શકે અને તેમના પણ મિત્રો રૂપિયા એટલે કે ખર્ચો બચી શકે।